મિત્રો આજે અમે જઈ રહ્યા છીએ ખેતરમાં જીરું હટાવવા માટે. દિવસ છે પહેલો, તો ડ્રાઈવરને ઉપાડો, નાસ્તો ઉપાડો અને ચાલો નીકળી પડો સવારના 5 વાગે. મિત્રો ગાડી છે ઇકો ને ઇકોમાં છે 20 જણા. એ પાછા સારું પણ હરખો બેઠો હોય ને દબાતો નહીં ને. મિત્રો જવાનું છે ગામ તો કાવાડા, પણ એ ખેતરની ખબર કોઈને નહીં. ખેતરનો માલિક રસ્તો બતાવવા આવ્યો ને ઇક્કામાં દબાણ કરવા આવ્યો. મિત્રો માંડ માંડ કરી ખેતરે માંડ ચડ્યું. હે તો જડીએ જઈને પોકીએ છે. આ છે ખેતર જેમાં અમારે જીરું વાટવાનું છે, પણ ચા પીધા વગર કામ થાય નહીં. હાથથી તો કામ કરીને હવે અમારા પગ બોલી આવે કે બસ, તો પછી કાંક બાનું કાઢીને આવે ત્યારે બીજા ખેતરમાં આરામ કરવા. કઈ ના દુખે રહે વાડી વાડી. વાગી ગયા છે 10:30. તો મિત્રો ચલો હવે નાસ્તો પાણી કરવા માટે ખાવ પાપડી, ડુંગળી અને ચા. મેં કલાક વાઢીને વગાડ્યા 12 અને 12 વાગે એટલે પગ તો દુખે જ. તો ચાલો ઘરે. અરે મિત્રો ઘરે હવે કામ ખતમ, 12 વાગી જાય ઘરે. મિત્રો ઘરે આવજો.